હેલો ફ્રેન્ડ્સ, સૂકા કોપરાના લાડુ કઈ રીતના બને છે તે આજે આપણે આ રેસીપીમાં જોવાનું છે। સૂકા કોપરાના લાડુ ભગવાનને પણ પ્રસાદ તરીકે ધરવામાં આવે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો આજની આ રેસીપીમાં કઈ રીતના બને છે સૂકા કોપરાના લાડુ તે જોશું। લાડુ બનાવવા માટે સૌપ્રથમ દૂધને ગરમ કરવામાં આવે છે। મેં અહીંયા અમૂલ ગોલ્ડ લીધું છે। તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, પણ ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે। સૌથી પહેલાં એક કડાઈમાં દૂધને ગરમ કરવા માટે મૂકવાનું છે અને દૂધ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે લાડુ બનાવવાના છે। દૂધ ગરમ થઈ ગયું છે। હવે આપણે તેમાંથી માવો બનાવવાનો છે। તો દૂધને થોડું વધુ ઉકળવા દેશું એટલે એમાંથી સરસ મજાનો માવો બનીને તૈયાર થઈ જશે। માવો બની ગયા બાદ આપણે તેમાં થોડી ખાંડ એડ કરવાની છે અને ખાંડનું પાણી ઓગળે ત્યાં સુધી તેને બળવા દેવાનું છે। ખાંડ છે તે સરસ મજાની માવામાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ટોપરાનું છીણ એડ કરવાનું છે। સૂકા કોપરાનો ભૂકો બજારમાં તૈયાર મળે છે તે આપણે અહીંયા એડ કરવાનું છે અને બરાબર બધું મિક્સ કરી લેવાનું છે। આપણો માવો પહેલેથી જ તૈયાર છે। હવે આપણે તેમાં ટોપરાનું છીણ એડ કરી લીધું છે અને બરાબર બધું મિક્સ કરી લેવાનું છે। સરસ મજાનું ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે અને ત્યારબાદ તેના લાડુ વાળવાના છે। વિડીયોમાં જોઈ શકો છો તેમ સરસ મજાનું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે આપણે હાથ ઉપર થોડું ઘી લઈ અને આ મિશ્રણને એક હાથમાં લઈ અને સરસ મજાના ગોળ લાડુ વાળવાના છે અને ત્યારબાદ તેને ટોપરાના છીણમાં રગદોળવાના છે। મેં થોડું ટોપરાનું છીણ અંદર નાખેલું હતું અને થોડું અહીંયા રગદોળવા માટે બાકી રાખ્યું હતું। તમે ઈચ્છો તો ડાયરેક્ટ પણ વારી શકો છો। આવી રીતના આપણે બંને હાથેથી લાડુ શેપમાં ગોળ ગોળ વાળવાના છે અને એને એક પ્લેટમાં અલગથી રાખવાના છે। તો જોયું ને, સરસ મજાના સૂકા ટોપરાના લાડુ તૈયાર થઈ ગયા છે। આપણે તેને પ્રસાદમાં પણ ધરી શકીએ છીએ અને નાના બાળકોને તો આ બહુ જ ભાવે છે। તો તમે પણ ફટાફટ આ રેસીપી નોંધી લો અને હા, ઘરે જરૂરથી ટ્રાય કરો સૂકા કોપરાના લાડુ। ગુજ્જુ ફૂડને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા।